વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। ઉનાળાની સિઝન આવી ગઈ છે તો છાશ તો બધા પીતા જ હોઈએ છે, તો આજે આપણે મસાલા છાશ બનાવીશું। તો તેના માટે 1 કપ દહીં લીધેલું છે, 2 ચમચી ફુદીનો, 2 ચમચી કોથમીર બનીને ધોઈને લીધેલા છે, 1 મરચી, 1/4 ટીસ્પૂન શેકેલું જીરું પાવડર, 1/4 ટીસ્પૂન મરી પાવડર, જરૂર પ્રમાણે ચંચળ પાવડર, જરૂર પ્રમાણે મીઠું અને પાણી। હવે એક મિક્સર જાર લઈ તેમાં આપણે ફુદીનો નાખીશું। જે પ્રમાણે તમને ફુદીનો પસંદ હોય એ રીતે તમે નાખી શકો છો। કોથમીર નાખીશું, એક મરચી નાખીશું। તમારે તીખું ન બનાવવું હોય તો મરચી ન નાખો તો પણ ચાલે। 2 ચમચી જેટલું પાણી નાખીશું। હવે તેને ક્રશ કરી લઈએ। આ ક્રશ થઈને તૈયાર થઈ ગયું છે। વધારે ક્રશ નથી કરવાનું, આખા ભાંગું રહે એ રીતે જ કરી લીધેલું છે। હવે તેમાં દહીં નાખીશું, મરી પાવડર, શેકેલું જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, ચંચળ પાવડર। તમે કોઈ પણ એક પણ લઈ શકો, ચંચળ પાવડર અથવા તો મીઠું પણ એક લઈ શકો। હવે તેમાં અડધો ગ્લાસ પાણી નાખીશું। હવે તેને પીસીને તૈયાર કરી લઈએ। હવે મસાલા છાશ પીસાઈને તૈયાર થઈ ગઈ છે, તેને આપણે એક તપેલીમાં લઈશું। તમને જે પ્રમાણે પતલી અથવા તો ઘાટી જોઈએ એ રીતે તમે પાણી એડ કરી શકો છો। થોડું પાણી નાખીશું, બરાબર મિક્સ કરી લઈએ। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। છાશ આપણે જ્યારે પણ સર્વ કરીએ ત્યારે થોડી હલાવીને તેને ગ્લાસમાં સર્વ કરીશું। ઉપર થોડી કોથમીર નાખીશું, જીરું પાવડર નાખીશું, મરી પાવડર નાખીશું, પુદીના પાનથી ગાર્નિશ કરી દઈએ। તો તૈયાર છે આપણી મસાલા છાશ। આ મસાલા છાશમાં તમે તમારા ચોઈસ પ્રમાણે બધી સામગ્રી નાખી શકો છો। તો તમે પણ આ મસાલા છાશ જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે।